નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ રેલ કાઠિયાવાડી તમારું બધાનું દર્શક મિત્રોનું સ્વાગત છે ને આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કાઠિયાવાડી જે આપણે સુખડી પહેલાં ગામડામાં બનતી અને દેશી રીતે એ જ મેથડથી હું તમને આજે આખી સોફ્ટ સુખડી કઈ રીતે બને એ આખી તમને શીખવાડવાનો છું। આખી રેસીપી જોજો, પૂરેપૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો એકવાર આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો। ચાલો રેસીપી બતાવીએ। તો આપણે લઈ લીધું છે શુદ્ધ દેશી ઘી, થોડુંક ડ્રાયફ્રૂટ, કાજુ બદામ, પિસ્તા ને બધું છે અને આ છે આપણો દેશી કાઠિયાવાડી ગોળ। આ લોટ લીધો છે, તમે જેટલું ઘી લો એથી દોઢો ડબલ લોટ લેવાનો છે। આ એક જાયફળ છે અને પછી આપણે ખાંડી નાખશું, બરાબર। તવો મૂકી દીધો છે કઢાઈમાં, એમાં આપણે 150 ગ્રામ ઘી લઈ લઈએ। ઘી આપણે ગરમ થાય પછી આપણે જે લોટ છે, આપણે 150 ગ્રામ જો લોટ ઘી લીધું હોય તો સામે આપણે 300 ગ્રામ લોટ લેવાનો છે, એની સામે 150 ગ્રામ આપણે ગોળ લેવાનો છે। તમે જે વસ્તુ ઘી લો એથી ડબલ લોટ લેવાનો, આ એક વસ્તુ તમારે ધ્યાન રાખવાની, એટલે તમારું મેજરમેન્ટ સરખું રહેશે। ઘી ગરમ થાય છે એટલે આપણે લોટ નાખીએ। અમે એક સાલ્યો લોટ લઉં છું, તાપ ધીમો રાખો। તમારો કડક થઈ જાય પણ આમ મૂંઝાતા નહીં, કેમ કે એનો લોટ પાછું ઘી બહાર કાઢશે। આ રીતે ધીમે ધીમે શેકવાનું। એકદમ સોફ્ટ બની છે એમ લો, અને જે આપણે બ્રાઉન કલર છે ને આપણે લોટ શેક્યો ને એને લીધે બ્રાઉન કલર છે, કલર નાખ્યો નથી, ખાસ નોટ કરજો અને ખાવામાં એકદમ જોરદાર છે।
પણ એકવાર ટ્રાય કરો, ખાવાની ખૂબ મજા આવશે અને એકદમ સોફ્ટ બનશે. તમે જુઓ આમ અડશો ને આમ એટલે એકદમ ભાંગી જાય. જો બહુ લોટ શેકો અને આપણે ઝીણો લોટ લીધો હતો ચાળેલો, એના લીધે આ છે. અને મિત્ર તમે સુખડી જો સુલે નહીં ગેસે બનાવો તો ગેસ ધીમો જ રાખજો, બરાબર. મેં ધીમા સુલે જ ત્યાં કે આ સુખડી બનાવી છે, બરાબર. અને ખાવાની ખૂબ મજા આવશે. જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવા વિડીયો ફરી મળશું. જય ભારત, જય હિન્દ.